આપણા ગુજરાતમાં તહેવારો દરમિયાન જીએસઆરટીસીની 125 એક્સ્ટ્રા બસોની ફાળવણી કરાશે. આ એક્સ્ટ્રા બસો કયા કયા રૂટ પર ચાલશે આ બધું હું તમને વિડીયોમાં જણાવીશ. ત્યાર પછી મુસાફરો 8 ડેપો પરથી એડવાન્સમાં પણ બુકિંગ કરી અને લાભ લઈ શકશે. બધી જ માહિતી હું તમને વિડીયોમાં જણાવીશ. તો સ્વાગત છે તમારું આપણી એમ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, તમારે જીએસઆરટીસીને લાગતી કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરજો. અને દોસ્તો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તો દિવાળી આવી ગઈ છે નજીક, અને હવે દિવાળી નજીક આવતા તહેવારો દરમિયાન લોકો પોતાના વતન તરફ પ્રયાસ કરતા હોય છે. અને આ તહેવારોમાં લોકો આપણા ગુજરાતની સરકારી બસો અને પ્રાઇવેટ બસોનો યુઝ કરતા હોય છે. જોકે પાછલા 2-3 વર્ષથી તો કોરોના મહામારીમાં બધું જ બંધ હતું, પણ આ વખતે તો બધે જ શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ વખતમાં તો જીએસઆરટીસીની બધી જ બસો ઓછી પડી રહી છે. જેટલી પણ બસો રનિંગ જોવા મળે છે એ બધી જ બસો ફૂલ જ પેક જ જોવા મળતી હોય છે. એટલે હવે તમને જણાવી દઉં કે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ ભાવનગર દ્વારા તારીખ 20-22 ઓક્ટોબર દરમિયાન સુરત માટે ભાવનગર અને બોટાદ જિલ્લાના ડેપો એટલે કે ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધરા, ગઢડા, બોટાદ અને બારવાળાથી સુરત માટે આવા જવા બંને તરફ એસટી બસોનો લાભ લઈ શકશે. આ બસોમાં ટ્રાફિકની માંગને ધ્યાનમાં લઈને પ્રથમ દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ તરફ સંચાલન કરવામાં આવશે, જે ઓનલાઈન બુકિંગ પણ થશે. અને વધુમાં વધુ 50 જેટલા મુસાફરો એકસાથે ગ્રુપ બુકિંગ કરવા ઈચ્છતા હોય તો એમને વિસ્તારથી એસટી બસોની ફાળવણી કરવામાં આવશે. તો આ જીએસઆરટીસીની થોડીક માહિતી મને મળી હતી, તો મને એમ થયું કે આ માહિતી તમને પણ જણાવી દઉં. અને જે પણ ભાવનગર કે સુરતના આસપાસના છે એમના માટે આ માહિતી થોડીક ઉપયોગી બની શકે. તો તમારે હવે કોઈ બીજી કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે નીચે કોમેન્ટ કરજો અને ચેનલને કરી દીજો સબસ્ક્રાઇબ, વિડીયોને કરી દીજો લાઈક.